તો સુરતના કામરેજ વિસ્તારમાં સુડા દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું। સુડા દ્વારા કામરેજ 4 રસ્તાથી નવા ગામ કેનાલ સુધી 70થી વધુ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી। એક સપ્તાહ સુધી સુડા દ્વારા ડિમોલિશનની કામગીરી ચાલશે। 70થી વધુ ગેરકાયદેસર ઝૂંપડા, લારી ગલ્લા તેમજ મકાનો અને દિવાલોને દૂર કરવામાં આવી હતી। સુડા દ્વારા હાથ ધરવામાં આવેલા કામગીરીમાં 20થી વધુ કર્મચારીઓ તેમજ 20થી વધુ પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ સમગ્ર મેગા ડિમોલિશનની કામગીરી તેમના દ્વારા પાર પાડવામાં આવી હતી। માન્ય સુધીર પટેલ સીએ સુરત દ્વારા માર્ગદર્શન નીચે આપણે કામરેજ 4 રસ્તાની નવાગામ ટીપી 40ના કામરેજ રોડ ઉપરથી કડોદરા જતા રોડ ઉપર જે અલગ અલગ પ્રકારના દબાણો છે એમાં આપણે 36(1)ની નોટિસ આપી, ત્યારબાદ સુનાવણી માટે 36(4)ની નોટિસ આપી અને આજે અલગ અલગ 70 દુકાનો તથા ખુલ્લા પ્લોટનું આજે આપણે મેગા ડિમોલિશન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે।